Namo arahantaram Namo siddharam Namo ayariyanam Namo uvajjayanam Namo loe sabbasaudam आचार्य कुंद कुंद देव द्वारा रचित पंचास्तिकाई संग्रहनी 143मी गाथा पर अपनी चर्चा प्रारंभ थाई छे। 143मी गाथा में संवर तत्व नु वर्णन कर्यु छे। आपणे नौ प्रकारना पदार्थों ना नाम जोया था के जीव अजीव पुण्य पाप आश्रव बंध संवर निजरा अने मोक्ष एमाथी जीव अजीव पुण्य पाप एना उपर चर्चा थई आश्रव पर चर्चा थई हवे अहीं संवर नी चर्चा आवे छे के कर्मनु आत्मा तरफ आवो एनु नाम आश्रव छे अने कर्मनु आत्मा तरफ न आवो एनु नाम संवर छे। जे कर्म आत्मा तरफ आवे छे एनु मूल कारण छे आत्मा मां उत्पन्न थता मोह राग ने द्वेषना भाव अने ए मोह राग ने द्वेषना भाव नो आत्मा मां उत्पन्न न थवू एनु नाम छे संवर। ए संवर संबंधी चर्चा करता आचार्य कुंद कुंद देव 143मी गाथा मां अहीं कहे छे के जे बे प्रकारना जीवना भाव छे जेनाथी जीवने कर्मनो आक्रव थाय छे ए जे बे भाव मां एक शुभ भाव अने बीजो अशुभ भाव। तो शुभ भाव ना कारणे तो कर्म नो आश्रव थाय छे ए पुण्य ना अने अशुभ भाव ना कारणे कर्म नो आश्रव थाय छे ए पाप नो। तो आ रीते जे पुण्य अने पाप ना जे बे कर्मो छे ए बे कर्मो नो आश्रव आत्मा मां जे शुभ ने अशुभ भाव उत्पन्न थाय छे एना कारणे थतो होय छे। अने जे शुभ भाव अने अशुभ भाव छे एमां शुभ भाव मां लीधा दया दान व्रत तप भक्ति प्रार्थना पूजा वगैरे शुभ भाव अने अशुभ भाव मां हिंसा झूठ चोरी कुशील परिग्रह वगैरे जे भाव अने सात व्यसन वगैरे ना भाव ए बधा अशुभ भाव छे। ज्यारे कोई आत्मा अशुभ भाव भावे छे त्यारे ये पापना कर्म आवे शुभ भाव भावे तो पुण्यना कर्म आवे अने जारे बन्ने प्रकारना भाव थी रही ए शुद्ध भाव मां लीन होय छे त्यारे आत्मा मां कोई कर्म आवता नथी एनु नाम छे संवर। ए चर्चा बहु पहला करी थी के मनुष्य गति मां आ प्रकारना संयमनो भाव उत्पन्न थाय छे बाकीनी त्रण गतिमां ए भाव नथी। जो के संयम मनुष्य गतिमां छे पण संवर चारे गतिमां थई शके छे। कारण के एक वार आत्मानी अनुभूति थाय ए अनुभूति थया पछी ए नियमथी संवर ने निर्जरा चालू थई जाय छे। एटले आपणे जे समयनी चर्चा करी थी के आँखनो एक पलकारो आपणे लईए आजे पलक झपके छे ने आपणी आँख बंद थईने खुली आजे एक पलकारा जेटला समय आटलो जे काळ लाग्यो ने एमां केटलो काळ लाग्यो तो के एमां असंख्य समयो वीती गया जेने आपणे मापीए छे के कलाक कलाकथी नानी मिनिट मिनिटथी नानी सेकंड अने एमां पण विज्ञाने शोध करी करीने
એ નેનો સેકન્ડ, એ સેકન્ડ ના પણ ટુકડા કરીને સૌથી નાને એ ભાગ શોધ્યો, પણ એ જે કાળનો જે સૌથી નાનામાં નાનો ભાગ છે એનું નામ છે સમય. અને આંખનો જે આપણે એક પલકારો જેના માટે શાસ્ત્રમાં શબ્દનો પ્રયોગ થયો છે નિમેષ, એક નિમેષ જેટલા કાળમાં અસંખ્ય સમયો વીતી જતા હોય છે, અને અસંખ્ય સમય એટલા તીવ્ર ગતિથી વીતે છે એને આપણે બધું ભણ્યા હતા કે એક નિમેષ એવી રીતે અસંખ્ય સમયોનો હોય છે. પછી 15 નિમેષની કાસ્થા, 30 નિમેષની કળા અને એ રીતે બધા ભેદ સમજાતા, ઘડી મુહૂર્ત એમ કરીને અયન ઋતુ અયન વર્ષ. તો આજે સૌથી નાનામાં નાનો ભેદ છે કાળનો, એનું નામ છે સમય. જ્યારે કોઈ આત્મા એક સમય માટે એવો દ્રઢ નિર્ણય અને એવી દ્રઢ પ્રતીતિ કરે, શ્રદ્ધા કરે કે હું આત્મા જ છું અને શરીર નથી, એવી એક સમય માટેની પણ જો શ્રદ્ધા થાય તો એ શ્રદ્ધાનું નામ સમ્યક દર્શન કહ્યું છે. અને એ સમયથી લઈને જ્ઞાનીઓને સંવર પ્રારંભ થઈ જાય છે. એની ચર્ચા ક્યારેક એવો સમય આવશે તો આપણે વિસ્તારથી કરીશું કે સંવર જે છે એ 148 કર્મની પ્રકૃતિઓ હોય છે. જે 8 કર્મ છે ને, જ્ઞાનાવરણી દર્શનાવરણી વગેરે, એ 8 કર્મની 148 પ્રકૃતિમાંથી 41 પ્રકૃતિઓનો સંવર સમ્યક દર્શન પ્રગટ થતા થાય છે. એ બધું વિસ્તારથી આગળ ચર્ચા આવશે, પણ અહીંયા એ છે કે એ 148 પ્રકૃતિનો સંવર, ખાલી 41 પ્રકૃતિનો સંવર એ સમ્યક દર્શન વિના થતો નથી. એટલે સમ્યક દર્શનનું મહત્વ અહીંયા આ 143મી ગાથામાં બતાવ્યું છે. એ કહે છે કે એક આત્મામાં લીનતા એનું નામ છે સમ્યક દર્શન, એકત્વ પૂર્વકની શ્રદ્ધા પૂર્વકની. જે આપણે સમયસાર કુંદકુંદ આચાર્યનું શાસ્ત્ર છે એમાં પણ સમયનો અર્થ આત્મા કયો છે, અને સારનો અર્થ કે ભાવ કર્મ, દ્રવ્ય કર્મ અને ન કર્મથી રહિત એવો જે શુદ્ધ આત્મા છે એ શુદ્ધ આત્માને સમયસાર કયો છે. એક સમય એટલે 6 દ્રવ્ય જે છે ને, એમાં પહેલું દ્રવ્ય તો છે જીવ, બીજું પુદ્ગલ, ત્રીજું ધર્મ, ચોથું અધર્મ, પાંચમું આકાશ ને છઠ્ઠું. હવે જે કાળ દ્રવ્ય છે એ કાળ દ્રવ્યમાં પણ બીજો ભેદ છે, નિશ્ચય કાળ ને વ્યવહાર કાળ ના ભેદ છે ને, એટલે એમાં જે વ્યવહાર કાળ છે એમાં સૌથી નાના નાનો છે સમય. એટલે કુંદકુંદ આચાર્યએ 6 દ્રવ્યમાં સમયને સૌથી છેલ્લો લીધો છે, કારણ કે કાળનો સૌથી નાનામાં નાનો ભેદ. અને બીજી એક વિશેષતા એ છે કે પહેલા ક્રમે પણ સમય લીધું છે, જે શુદ્ધાત્મા સમય એટલે. તો આ જે પહેલો પણ સમય અને છેલ્લો પણ સમય એ કહેવા માંગે છે કે તમે આ કાળની ચિંતા ન કરો, સમયની ચિંતા ન કરો, કે અત્યારે વર્તમાનમાં સાક્ષાત તીર્થંકર પરમાત્માના યોગનો અભાવ છે. અત્યારે અહીંયા 24 તીર્થંકરમાંથી કોઈ તીર્થંકર તો નથી, પણ ગણધર પણ નથી, મુનિઓ પણ મળવા દુર્લભ છે, સમ્યક દ્રષ્ટિઓનો યોગ પણ બહુ વિરલ છે. એટલા માટે આ કાળને આપણે નીચો કાળ કહીએ છીએ. એ કહે છે કે નીચો કાળ હોવા છતાં પણ તમે તમારા પોતાના પરિપૂર્ણ આત્માના સ્વભાવ ઉપર નજર કરો. ભગવાન વિતરાગી છે, ભગવાનને જગતમાં કોઈ પણ આત્મા પ્રત્યે રાગ અને દ્વેષનો ભાવ નથી થતો. એનું કારણ શું છે? કારણ કે કોઈ પણ પ્રકારની દયા કે કરુણાના ભાવ પણ ભગવાનમાં નથી. ભગવાન કોઈના ઉપર કરુણા કરતા નથી, કારણ કે ભગવાન જાણે છે કે પ્રત્યેક જીવ પોતે
પોતાના કર્મના ઉદયને કર્મના ફળને ભોગવે છે, અને ખાસ તો એ છે કે ભોગવતો હોવા છતાં પણ પોતે પરિપૂર્ણ છે. રસ્તા ઉપર જે લાલ બત્તી ને લીલી બત્તી, ત્યાં ભિખારીઓ ભીખ માંગતા હોય, એમાં એક ભિખારી જે ભીખ માંગે છે કે જેને આંખ નથી અને ભીખ માંગે છે, તો ત્યાંથી નીકળનારા કોઈને પણ એના પર દયા આવશે કે એને આંખ નથી, લાવ કંઈક આપણે એને આપીએ. અને બીજો કોઈ ભિખારી એવો કે જેને હાથ નથી, તો એને દેખીને પણ દયા આવશે. ત્રીજો ભિખારી જેને પગ નથી, એને દેખીને પણ દયા આવશે. ચોથો ભિખારી કે જેને આંખ પણ નથી, હાથ પણ નથી અને પગ પણ નથી, એના ઉપર થોડી ઘણી વધારે દયા આવશે. પણ એવી કોઈ વ્યક્તિ કે જે વ્યક્તિ સૂટ બૂટ ટાઈ પહેરેલી છે અને સરસ મજાની મર્સિડીઝ BMW કે રોલ્સ રોય કે ઓડી એવી કોઈ મોટી મોટી ગાડીમાં આવે ઉતરે, અને બરાબર આમ તૈયાર થઈને હાથમાં વાટકો લઈને ઉભો હોય, તો એને એના ભીખ આપવા માટે કોને વિચાર આવે, કોને દયા આવે એના ઉપર? એટલા માટે દયા નથી આવતી કારણ કે એ બિલકુલ સ્વસ્થ છે, એનામાં કોઈ ખામી નથી, એ પરિપૂર્ણ છે, દયાનો ભાવ જ નથી આવતો કોઈને એના ઉપર. ભગવાનને આપણા ઉપર દયા નથી આવતી, ભગવાનને આપણા પર રાગ નથી થતો, કારણ કે ભગવાન જાણે છે કે દરેક આત્મા પોતે પરમાત્મા છે, પરિપૂર્ણ છે, એનામાં કોઈ પ્રકારની અધૂરાપણું એનામાં નથી, એટલા માટે ભગવાન પ્રત્યેક આત્માને પરિપૂર્ણ પરમાત્મા સ્વરૂપે દેખે છે. તો અહીંયા એ જ વાત કુનકુંદાચાર્ય કહે છે કે તમે પણ એવા પરિપૂર્ણ પરમાત્મા છો, અને આ પંચાસ્તિકાય ગ્રંથની રચના પણ અમે તમારા માટે કરી છે. આ રચના કોઈ પશુઓ માટે નહીં, એ વાત અલગ છે કે પશુઓની વચ્ચે પંચાસ્તિકાય સંગ્રહ રચાયું, કારણ કે કુંદકુંદ આચાર્ય વનમાં રહેતા હતા અને વનમાં મનુષ્ય કરતા પશુઓની સંગતિ વધારે હોય. હવે ત્યાં વાઘ અને સિંહ, હરણ, બકરા, ભેંસ, ગાય વગેરે એવા પ્રાણીઓ એની વચ્ચે રહીને આ લખાયું છે, પણ કે એના માટે નથી લખાયું, આ લખાયું છે મનુષ્ય માટે. એટલે મનુષ્ય તમે પોતે તમારા પરિપૂર્ણ સ્વભાવને, તમારી અનંત શક્તિને, તમારા અંદર પડેલા જે અનંત સામર્થ્યને આ ગ્રંથના માધ્યમથી જાણો, અને જાણીને તમે પોતે એ રૂપે પરિણમો. તમારા વિચાર જેટલા ઊંચા હશે એટલું જ તમારી વાણી અને એવું જ તમારું વર્તન પણ ઊંચું હશે. આગ્રામાં તાજમહેલ બન્યો, એના પેલા કાગળ પર બન્યો, એના પેલા શાહજહાના વિચારમાં બન્યો. હવે વિચારમાં બન્યો ત્યારે વિચાર પણ એને એવો આવ્યો ને કે અમારે આવો મોટો તાજમહેલ બનાવવો છે, તો વિચાર જેટલો એનો મોટો હતો તાજમહેલ પણ એટલો મોટો બન્યો. એટલે કહે છે કે આપણા વિચારો જો ઊંચા હશે તો આપણી વાણી અને વર્તન પણ નિયમથી ઊંચું જ હશે, શરૂઆત વિચારોથી થાય છે. આ ઉપદેશ કુંકુંદાચાર્ય મનુષ્યને આપ્યો. સમ્રાટ અશોકના જીવનની આ કથા છે કે અશોક સમ્રાટ જ્યારે એ સાધુ સંતને પગે લાગતા ત્યારે એમની સાથે રહેલા મંત્રીઓને એ ગમતું નહીં. ઘણી વખત તો આશ્ચર્ય થતું
કે આવું બધું શું કામ કરે છે પોતે આવા સમ્રાટ થઈને? જ્યારે મંત્રીઓથી રેવાયું નહીં ત્યારે સમ્રાટ અશોકને કહ્યું કે આવું તમે શા માટે કરો છો? ઘણા સમજાવવા છતાં સમજતા નતા એ મંત્રી, એટલે અશોક સમ્રાટે એ મંત્રીને કહ્યું કે લ્યો હું તમને ત્રણ માથા આપું છું, એક સિંહનું માથું, એક હરણનું માથું અને ત્રીજું માણસનું માથું, કે જાઓ આ ત્રણ માથા લઈ જાઓ અને બજારમાં જઈને વેચી આવો. જ્યારે મંત્રી આ ત્રણ માથા લઈને બજારમાં વેચવા જાય છે તો સિંહનું માથું તરત જ વેચાઈ જાય છે. લોકો પોતાના ઘરમાં રાખતા હોય ને, પેલા સિંહના બધા ચામડા રાખતા હતા, વાઘના ચામડા રાખે, તો એ સિંહનું માથું તરત જ વેચાઈ ગયું. આગળ જતા હરણનું માથું પણ વેચાઈ ગયું. પણ આખો દિવસ બજારમાં ફર્યા પણ માણસનું માથું નહીં વેચાયું. વળતા જ્યારે પાછા આવ્યા મંત્રી, રાજાને કહ્યું કે આ માણસનું માથું ન વેચાયું, તો કે એનું કારણ છે, કારણ કે માણસના માથામાં એટલું અહંકાર ભરેલું પડ્યું છે કે એ કોઈને ઝૂકવા તૈયાર નથી થતો અને એટલા માટે માણસનું માથું વેચાતું નથી. ઢોરના પશુઓના એ માથા વેચાય છે. કુંદકુંદ આચાર્ય કહે છે કે પશુઓની વચ્ચે અમે પંચાસ્તિ કાય સંગ્રહ લખીએ છીએ પણ મનુષ્ય માટે લખીએ છીએ, તમારા માટે લખીએ છીએ, અને તમે પોતે આ ગ્રંથનો અધ્યયન કરીને, આ ગ્રંથનો વિશેષ અભ્યાસ કરીને તમે પોતે પોતાના સ્વરૂપને ઓળખી સંવર પ્રગટ કરી શકો છો, એટલા માટે આ વાત તમને કહી છે. અહીંયા આત્માનું સ્વરૂપ જે તમને કહેવામાં આવે છે એવું તમે સાંભળ્યું નથી ક્યારે, ક્યારે તમારા વિચારોમાં આવું સ્વરૂપ આવ્યું નથી, એટલે તમારા માટે આવું આત્માનું સ્વરૂપ સાંભળવું પણ થોડુંક અઘરું પડશે. કારણ કે જેમ કીધું કે પુણ્ય અને પાપ આ બે પ્રકારના જે ભાવ છે, એ બે પ્રકારના ભાવ છૂટે ત્યારે એ શુદ્ધ ભાવ પ્રગટે અને ત્યારે સમ્યક દર્શન પ્રગટે અને ત્યારે કર્મનો સંવર થાય, ત્યાંથી કર્મનું આવવાનું, આત્મા કરવા ભાવવાનું બંધ થઈ ગયું. જેમ છ ઢાળામાં આપણે ચર્ચા કરી હતી કે છ ઢાળા નામ જે રાખ્યું છે ને, એ ઢાળ એના માટે કે તમે કોઈ તલવાર મારે તો એનાથી તમે બચો, ઢાલ. આ સંવરનો મતલબ એ ઢાલ છે કે તમે તમારી પોતાની જાતને એટલી દ્રઢ અને સંયમિત અને સંકલ્પથી પરિપૂર્ણ તમે થયા છો કે હવે તમારા આત્મામાં કોઈ કર્મ આવતા નથી. તમે એક કવર, તમે બહારથી પોતે એવી રીતે પોતાને સુરક્ષિત કરી દીધા છે કે હવે કોઈ કર્મ તમારા આત્મામાં ન આવે, એને અહીંયા સંવર કીધો છે. અને એ વાત કે તમે અત્યારે સાંભળવી અને સાંભળ્યા પછી તમારા જીવનમાં અપનાવવી થોડી અઘરી પડશે, કારણ કે ચિત્તની વૃત્તિઓની મલિનતા અને ઉપયોગની જે ચંચળતા એના કારણે આત્માનું ધ્યાન આત્મામાં લીન રહેતું નથી. આપણા અંદર આવો આત્માનો કે તમને પરમાત્મા બતાવવા વાળો એવો જે આ ધર્મ છે, એ ધર્મ જીવને રૂચતો નથી, કારણ કે આવું આજ સુધી ક્યારે સાંભળ્યું નથી, ભરોસો બેસતો નથી. હમણાં જ ચીનમાં ત્રણ ફકીરોએ જ્યારે પોતે ધર્મ પરિવર્તન કરવું હતું કે પોતે કયા પંથમાં જવું, તો એની સામે ઘણા બધા વિકલ્પો હતા. બૌદ્ધ ગુરુઓ બુદ્ધ ધર્મના, એમણે પણ કીધું કે તમે અમારા ધર્મમાં આવો,
ચીનમાં માઓનું ઘણું બધું વર્ચસ્વ છે, માઓવાદીઓ હતા તમારે ભણવામાં ક્યારે આવતું હોય તો. અને ચીનની દિવાલોમાં નિશાળોમાં જે છોકરા ભણવા જાય ત્યાં દિવાલમાં લખેલું હોય કે જો તમે માઓના પુસ્તકો નહીં વાંચો તો તમારી ભૂખ મરી જશે, તમે બીમાર પડી જશો, આવી રીતે કરીને એ માઓવાદીઓ પણ ઘણા રહે છે ચીનમાં. અને ક્રિશ્ચિયન જે ખ્રિસ્તી ધર્મ જે ચર્ચમાં જાય ને એ ખ્રિસ્તી ધર્મના ગુરુ એમણે પણ કીધું તમે અમારા ધર્મમાં આવો. એ ત્રણેય ફકીરોએ છેલ્લે નક્કી કર્યું કે અમારે ખ્રિસ્તી ધર્મ પાળવો છે અને બધા ખ્રિસ્તી ધર્મમાં જોડાઈ ગયા. પણ થોડા પ્રામાણિક પણ હતા એટલે એમનાથી રેવાયું નહીં. એમને કીધું કે તમે આ ખ્રિસ્તી ધર્મ કેમ અંગીકાર કર્યો? તો કહે છે કે ખ્રિસ્તી ધર્મમાં વાઇન પીવાની છૂટ હોય, વાઇન એટલે દારૂ, દારૂ પીવાની કે છૂટ હોય છે, અને અમારે ત્રણેયને દારૂ પીધા વગર ચાલે નહીં, એટલે અમે આ ખ્રિસ્તી ધર્મ અંગીકાર કર્યો છે. ત્યાં ચર્ચની અંદર એ ઈસુ ખ્રિસ્તની ત્યાં રીતે જયારે પ્રાર્થના કરવા જાય ને ત્યારે ચર્ચમાં એ લોકો છેલ્લે એક નાની એવી ગ્લાસડીના અંદર બધાને દારૂ આપેલો હોય, પ્રવચન પૂરું થાય ને ત્યાંનું, ત્યાં પ્રવચન પૂરું થાય એટલે નાની ગ્લાસડીમાં બધાને દારૂ આપેલો હોય, અને ત્યાં જેટલા પણ બધા ગયા હોય બધાએ ભગવાનની પ્રાર્થના કરીને પછી ભગવાનની પૂજા કરીને પ્રવચન સાંભળીને નાની નાની ગ્લાસડીમાં રહેલો લાલ રંગનો એ વાઇન એ દારૂ બધાએ પીવાનો, બધાએ. આ અત્યારે આખી દુનિયાના અંદર બધે આવું ચાલે છે, જેટલા ચર્ચ છે બધા ચર્ચમાં. હવે આપણે અહીંયા એમ નથી કહેતા, વાત એ છે કે આપણે જો એ ધર્મને પસંદ કરીએ, આ ત્રણ ફકીરોએ કર્યો, એને એટલે ગમ્યો, અત્યારે દુનિયામાં સૌથી વધારે એ ચર્ચ આ ધર્મના લોકો ખ્રિસ્તી ધર્મના, એ કેમ આટલા આટલા ચર્ચ હોય? દર રવિવારે એ લોકોનો નિયમ છે કે ગમે તે વ્યક્તિ હોય ખ્રિસ્તી ધર્મમાં એને રવિવારે ચર્ચમાં જવાનું જવાનું જવાનું. એક વ્યવહાર તો આ બસ આના વગર ચાલે નહીં. હવે એ જે આ દારૂ પીધા વગર જેને ચાલતું નથી એ એવો ધર્મ એને રૂચે જેવું અંદર પોતાને બધું જોતું હોય એમ. એટલે આપણે કિશોર બાપુનું પ્રવચન ઘણું જોરદાર હોય છે. એકવાર એમણે પ્રવચનમાં કીધું હતું, મને યાદ છે, કે બધાને પેલી ઓલી શું માતાજી નડતી હોય તો બકરો, કઈ માતા હતો? મેલડીમાંનો, મેલડીમાંનો બકરો, કે આ મેલડીમાં બહુ નડે છે તો જેને આ પાછળની ચાર પાંચ લાઈન વાળા બધા ઉભા થઈને આવી જાવ, રીટાથી પાછળ બધા, પ્રિયંકા બધા અહીંયા આવી જાવ, આગળ પેલા ડાબી પ્રિયંકા ને બધા ફટાફટ. હા તો એ કહેતા કે મેલડીમાં નડે છે એટલા માટે બકરો અને બકરાને મારીને ખાઈ જવો પડશે, અથવા તો કોઈને બહુચર માતાજી નડે છે, બહુચરમાંનું શું હોય પેલું કુકડો, તો કુકડો હોય, મેલડીમાંનો બકરો હોય, પછી કાલિકામાંનો કાલીમાંનો પણ બકરો હોય ને એ બકરો એનો પણ હોય, કે બધાને બધી માં નડતી હોય, જે માં નડતી હોય એનું જે વાહન હોય ને એને મારી નાખે ને ખાય તો એ માં રાજી થઈ જાય, નડતી બંધ થઈ જાય. એટલે કિશોર બાપુ કહેતા કે કોઈને અંબામાં નડતી જ નથી, કારણ કે અંબામાં નડે તો શું કરવું પડે? સી કે વાત કરો. હવે એ ત્યાં એનો એટલે આપણને એવા જ માતાજી નડતા હોય છે જેવું આપણે ખાવું પીવું હોય છે. કહેવાનો મતલબ આપણે એવા ધર્મને પસંદ કરીએ છીએ જે ધર્મ આપણને આપણા ખરાબ ભાવોને પોષવા વાળો હોય, આપણને અંદરમાં મજા આપવા વાળો હોય. એટલે કુંદકુંદ આચાર્ય કહે છે કે આ જે તમે પરમાત્મા છો એ વાત તમારા કાનમાં પડે ને તમને રૂચે, આ થોડું અઘરું છે. એટલા માટે અઘરું છે કારણ કે આવી વાત તમે પૂર્વે ક્યારેય સાંભળી નથી. હા
કે તમે આવી વાત તમારા કાનમાં પડી નથી, તમને એ કહેવા વાળા તો ઘણા હશે. એક બટન રસલ નું એક પુસ્તક છે વાય આઈ એમ નોટ અ ક્રિશ્ચિયન, એમાં એ લખ્યું છે કે હું ખ્રિસ્તી કેમ નથી, કારણ કે એક વેબસાઇટ છે spiritlessons.com, એના ઉપર 23 મિનિટ ઇન હેલ નો એક વિડીયો છે. એ વ્યક્તિ કહે છે હું 23 મિનિટ નરકમાં જઈને આવ્યો છું અને નરકમાં કેવા કેવા દુઃખ બધું હું જોઈને આવ્યો, એના ઉપર આખો વિડીયો તૈયાર કરેલો છે કે નરકમાં કેવું હોય. અને એમાં એ બતાવ્યું છે કે તમે નરકમાં જશો, નરકમાં સડશો, કોઈ પણ વ્યક્તિ પાપ કરતો હોય તો જે ધર્મ કરતો હોય એને તો પહેલો વિચાર આવે. સવારમાં નાઈ ધોઈને બેઠા હોય અને પૂજા કરવા બેઠા હોય, સમજાણું, હાથમાં પેલો કળશો લઈને, તાંબાનો કળશ લઈને, કળશો નહીં, કળશ લઈને અને બિલકુલ પેટી બેટી ખોલીને એના બિલકુલ ભગવા કપડા પહેરીને પૂજા કરવા બેઠા, અને એવી વ્યક્તિની સામે કોઈ દારૂની કોથળી લાવીને આમ પીતો હોય તો એને કેવું લાગે, આ ક્યાં સવાર સવારમાં આવી ગયો, એમ જ લાગે ને, આ મરવાનો છે, આ સડવાનો છે, આ ગળવાનો, આ નરકમાં જવાનો છે એવું લાગે. પણ કુંદકુંદ આચાર્ય કહે છે કે એ દારૂની કોથળી પીવા વાળો પણ જો તમારી નજરની સામે આવે ત્યારે પહેલી નજરે તમને એ વિચાર આવે કે ભાઈ તું પણ પરમાત્મા છો. આવો આવો જે ઉપદેશ છે એ જ આ જૈન ધર્મની વિશેષતા છે કે કોઈ આત્માના બાહ્ય કૃત્યને લઈને, એના બહારના કામકાજને લઈને તમે એને નીચો ન માનો, કારણ કે એ પણ એની એક મજબૂરી છે, એ પણ એના કોઈક કર્મના ઉદયનું ફળ એ ભોગવે છે કે આવું એને કરવું પડે, એ ન ઈચ્છે તો પણ કરવું પડે, કારણ કે કર્મના ફળ એવા ભોગવવા પડતા હોય તો એને એવા માર્ગે જ જવાનું થાય. પણ કે તમારે એના ઉપર આ દ્વેષ કરવાની જરૂર નથી, કારણ કે તમને આ કુંદકુંદ આચાર્ય કહે છે કે આ આત્માનો ઉપદેશ તમને મળ્યો છે, એને તો આ ઉપદેશ નથી મળ્યો. જેને વાત સાંભળવા ન મળી હોય આ અને એ કોઈના ઉપર દ્વેષ કરે તો કે વાત અલગ છે, પણ જેને આત્માની વાત સાંભળવા મળી છે એ પણ જો કોઈના ઉપર દ્વેષ કરે છે તો કે એને સાંભળી તો છે પણ સમજી નથી, એ સમજી નથી અને એ પોતે ચેત્યો નથી. એટલે ડગલે ને પગલે આપણને ચેતાવે છે કે દરેક સમયે તમે જાગૃત રહો, કારણ કે આ વિચાર કરવાની શક્તિ પણ આપણા આત્માની અત્યારે છે. અહીંથી માનો મરણ થાય અને કૂતરા બિલાડામાં જન્મ થાય તો ત્યાં તો એ વિચાર પણ એવો નહીં આવે, વાણી સાંભળવી તો બહુ દૂર કે સાંભળવાનો ભાવ પણ નહીં આવે, રવિ એને ત્યાં એવો વિચાર પણ નહીં આવે કે લાવ હું કોઈ પરમાત્માની વાત સાંભળું, કોણ પરમાત્મા, કોણ શુદ્ધાત્મા, કોણ આત્મા, કોઈ વિચાર નહીં આવે. એટલે કહે છે કે તમે દરેક સમયે સમયે એક એક સમય જ્યારે વીતતો હોય ત્યારે જાગૃતિ પૂર્વક રહીને તમે તમારું પોતાનું આત્માનું હિત કરી લો. આ કાળ જેમ જેમ વહી રહ્યો છે એ તમને ખટકવો જોઈએ. આ એક કલાક ગઈ, બે કલાક ગઈ, ત્રણ કલાક ગઈ, જેમ જેમ સમય વીતે છે એ વીતતો સમય જ્યાં સુધી ન ખટકે ત્યાં સુધી એ જીવ ધર્મમાં પાછો ન વળે. તમે જો પેલાના જમાનામાં ઘડિયાળ નથી, પણ જ્યાંથી ઘડિયાળ આવી ને ત્યારે ઘડિયાળના અંદર શું હોય છે, પેલા ઘડિયાળમાં હોય શું કહેવાય, કાંટા, કાંટા, કાળા કલરના કાંટા હોય ને, કાંટા, એમાં ઘડિયાળમાં ફૂલ ન હોય, કાંટા હોય, એ કાંટા હોય ને એટલે જ આપણે બોલીએ કેટલા વાગ્યા, એટલે કેટલા કાંટા વાગ્યા, એમ કાંટા હોય ને કાંટા ઘડિયાળમાં એટલે આપણે એમ કે કેટલા વાગ્યા. એટલે તમને એ જે મારો એક વાગ્યા, બે વાગ્યા, એમ કાંટા, એ કાળા જે છે ફરતા હોય ત્યારે આપણને યાદ રહેવું જોઈએ કેટલા વાગ્યા, બે વાગ્યા, ત્રણ વાગ્યા. હવે જેમ મેં તમને કીધું કે સમય જેમ જેમ આપણો વીતતો હોય એમ આપણને ખટક લાગવી જોઈએ, ખટકવું જોઈએ,
હવે કાંટા વાગે ને તો આપણને ખટકે કે નહીં? પછી વાગેલો કાંટો ખટકે કે નહીં? તો એવી રીતે જો આ સમય વીતતો હોય કે આજનો દિવસ આવી ગયો કાલે પણ આવી રીતે જતો રહેશે, એવી રીતે વીતતો સમય જો આપણને ખટકે તો જાગૃતિ રહી, પણ એમાં પણ કે નિરાશ થવાની જરૂર નથી, કારણ કે આ તો કાળ છે, વહેતો પ્રવાહ છે, અને તમે પોતે ભગવાન આત્મા જે કાળથી ખંડિત નથી થતા એવા અનાદિ અનંત છો, નિત્ય છો, કારણ કે તમારો સંબંધ એ ઘડિયાળના કાંટાના કાળ સાથે કોઈ રીતે નથી. એટલે કાળની પણ ચિંતા છોડીને આત્માનો વિચાર કરો. આપણે ચોઘડિયા જોઈએ છે કે નહીં? ચોઘડિયામાં બે ચોઘડિયા બહુ મહત્વના છે. આજે ચોઘડિયા જોઈએ રાત્રિના દિવસના, બધા એ બધા હોય એકના એક જ છે, રાત્રિના જે હોય એ દિવસના હોય, ખાલી આડોઅડો ટાઈમનો ફેર હોય. પણ એમાં જે સૌથી ખતરનાક ચોઘડિયું છે ને એ કાળ ચોઘડિયું છે, કાળ. અને સૌથી સારામાં સારું ચોઘડિયું હોય છે અમૃત, અમૃતનું. હવે આ જે છ દ્રવ્યમાં છેલ્લું દ્રવ્ય કયું છે? કાળ દ્રવ્ય. અને અમૃતનો મતલબ ખબર છે? અ એટલે નહીં, અ એટલે નહીં, અને મૃત એટલે મરવું, મૃતદેહ કહીએ ને, મૃત એટલે મરેલું. જે મરતો નથી તે એનું નામ શું છે? અમૃત. તો કોણ મરતો નથી? બોલ રાહુલભાઈ, કોણ મરતું નથી? અમૃત. પણ છ દ્રવ્યમાં કયું દ્રવ્ય આપણે કહીએ કોણ મરતું નથી? એ મરતો નથી. જીવ દ્રવ્ય ભંડાર નથી ને, પછી આપી આવ્યો ને પુરસ્કાર, બેસી જાઓ. જીવ દ્રવ્ય મળતું નથી એ આપણે કહીએ ને, આત્મા અનાદિ અનંત છે, આત્મા અમર છે, એ આપણે નથી બોલતા. એ અમૃત એટલે મળતો નથી આત્મા. એટલે પહેલું દ્રવ્ય તો આત્મા છે અને છેલ્લું દ્રવ્ય કાળ છે. એટલે કે જે કાળની ચિંતા છોડીને તમે આત્માનું હિત કરી લો. કાલનો અર્થ એનો બીજો અર્થ એ થાય કે આવતીકાલની પણ ચિંતા છોડી દો કે આવતીકાલે શું થશે શું થશે એ, અને ગઈકાલની પણ ચિંતા છોડી દો કે આવું થયું તું આવું થયું તું એને વિચારમાં રાખી રાખીને. એટલે ભૂતકાળને ભૂલીને અને ભવિષ્યકાળની કલ્પનાઓથી છૂટીને વર્તમાનમાં સ્થિર થતા કરણ સાંભળે છે ને? હા. એટલે વર્તમાનમાં સ્થિર થતા એ ભૂત ભવિષ્યની ચિંતા છોડીને કે આ જે અવસર જે મળ્યો, કોઈનું મરણ થયું હોય ત્યાં તમે જોયું હશે એમનો ફોટો મૂક્યો હોય, કોઈનું મરણ થાય ત્યાંનો ફોટો મૂકે, અને ફોટો પછી એમ કરાવ્યો હોય, પેલા તો ફોટો ન હોય એનો, ચરણ ઘરમાં ફોટો જ ન હોય, ગયા પછી મોટા ભાગે આપણે તો ફોટો ત્યારે જ મઢાવવા માટે કરવા માટે આપતા હોય. હવે ત્યારે ફોટો મૂક્યો અને પછી કે મઢાવવાનો જ છે તો પછી એના અંદર તારીખે લખી નાખો, એટલે એક બાજુ લખી હોય જન્મ તારીખ અને નીચે બીજી બાજુ લખી હોય મરણ તારીખ, આવું લખેલું હોય કે નહીં? અને એની વચ્ચે તમને ખબર છે એક હોય આમ આડો લીટો, એને ડેશ કહેવાય, આમ જન્મ મરણ અને એની વચ્ચે આડો લીટો હોય, એ આડો લીટો છે ને એ શું બતાવે છે ખબર છે? કે જન્મ થઈ ગયો, આ મરણ થયું, એની વચ્ચેનો જે આટલું જે છે ને આટલું એવું તમારું આ જીવન છે, એ જીવનનો લીટો છે, કે જન્મ મરણને જોડવા વાળું જીવન. એ તમે જેને કહો છો આ 100 વર્ષ ને 80 વર્ષ ને, એ કાળ કેવી રીતે જતો રહે છે તમને ખબર પણ નહીં પડે આમ ફટાફટ. હજી આપણને એમ લાગે કે આપણે તો બસ હમણાં કાર્યક્રમ આપણો પૂરો થયો, પરમ દિવસે હતું ને આપણો શિલાન્યાસ મહોત્સવ નો દિવસ હતો 12મી તારીખે, બને 2 વર્ષ પૂરા થઈ ગયા, હજી આપણને એમ લાગે કે પ્રોગ્રામ તો હજી હમણાં પત્યો. તો કાળ તો એવો વહી રહ્યો છે, એ વહેતા કાળમાં તમે તમારું કામ કરી લો. એટલે કીધું જ્યારે પણ તમારી નજર ઘડિયાળના કાંટા ઉપર પડે
તમે દુકાનમાં ઘડિયાળના કાંટા ઉપર તમે જોયું હોય તો કેટલા વાગ્યા હોય છે ખબર છે? દરેક દુકાન ઉપર ઘડિયાળ મૂકી હોય ને, બંધ ઘડિયાળ પડી હોય, એ બંધ ઘડિયાળનો ટાઈમ હોય, આ બાજુ 10 અને બીજી બાજુ 2 ઉપર 10 અને 10 નો ટાઈમ હોય. છાપામાં ક્યારેક ઘડિયાળ બતાવતા હોય ને એમાં 10 અને 10 નો ટાઈમ હોય, તમે કોઈ દિવસ જોયું હોય ને તો તમને ખબર હોય, એ 10 અને 10 નો ટાઈમ. એનું એક કારણ છે કે આ નાનો કાંટો જ્યારે 10 ઉપર હોય અને મોટો કાંટો હોય તે 10 આ 2 ઉપર, એ 2 ઉપર એટલે 10, એટલે આ પણ આમ અને આ આમ, આ કયો આકાર થઈ ગયો? અંગ્રેજીનો કયો અક્ષર થઈ ગયો? હા, અને વી ફોર વિક્ટરી. કોણ બોલ્યું? કોઈ નહીં. વી ફોર વિક્ટરી, વિક્ટરી એટલે જીત. અને કહેવાય વી ફોર વિક્ટરી, આપણે કોઈને એમ કહેવાય ને ઓકે ઓકે બેસ્ટ ઓફ લક, આવો ફોટા પડાવ કે આવી જાય, નથી પડાવતો આમ હો પાછા આમ આમ નહીં એટલે આ આ આ રીતે આને કહેવાય જીત, કે જાઓ તમારી જીત થાય. એ ઘડિયાળના કાંટામાં આપણને બતાવે છે કે આ ઘડિયાળ તમે લઈને જાઓ છો ને, હવે તમારી જીત થાય. ને ખરી જીત ક્યારે થઈ કહેવાય? કે આપણો મનુષ્યનો ભવ આપણો સફળ થાય અને આત્માનું પરિભ્રમણ છૂટે તો મનુષ્ય જીવનમાં અસલી જીત થઈ એમ કહેવાય. એ 10 અને 10 નો ટાઈમ છે. અને 10 અને 10 નું કારણ એ પણ છે, હમણાં મેં એક પુસ્તકમાં લખ્યું છે, 10 અને 10 એટલે 10 × 10 કેટલા થાય? જો 10 × 10. કોણ બોલ્યું? ગુણ્યા ખબર પડે ને, ગુણ્યા, ગુણાકાર ભાગાકાર કઈ આવડે ને, કેટલા મળે? આવડશે, 8માં 9માં સુધી આવડી જશે. 10 × 10 = 100, તો એ કે 100 એ 100% તમે સફળ થાવ. 1% પણ તમારામાં અધૂરાપણું ન રહે, તમે પૂરેપૂરા પરિપૂર્ણ પદને પામો, એ તમને ઘડિયાળમાં દેખતા તમારી જાગૃતિ દરેક સમયે રહે. એટલે આપણે તમને કહ્યું હતું ને કે ઘડિયાળમાં જયારે ડંકા પડે ત્યારે શું યાદ કરવાનું? પેલા કહ્યું હતું આ મોતની ઘંટડી વાગી, જયારે પણ ડંકા પગે પડે ત્યારે એમ સમજવાનું આ મોતની ઘંટડી, આ મોત નજીક આવી રહ્યું છે એ આપણને બતાવે છે. એટલે કુંદકુંદાચાર્ય કહે છે કે એના પહેલા તમે જાગો અને ચેતો. એ વાત અહીંયા 143મી ગાથામાં આપણને સમજાવી. આના વિશે કઈ લખવાનું છે? લખી લેવું છે, લખો. આંખના મનમાં એ પલકારા જેટલા સમયમાં અસંખ્ય સમય વીતી જાય છે, જ્યારે કોઈ જીવ એક સમય માટે
હું આત્મા છું પરમાત્મ સ્વરૂપ છું એમ માને ત્યારે સમ્યક દર્શન પ્રગટ થાય છે. સમ્યક દર્શન પ્રગટ થયા બાદ એકસો અડતાલીસ માંથી એકતાલીસ પ્રકૃતિ એકતાલીસ પ્રકૃતિનો સંવર થાય છે. શુભ અને અશુભ એમ બે પ્રકારના ભાવોથી મુક્ત થઈને આત્માના ધ્યાન રૂપી શુદ્ધ ભાવમાં લીન થતા પાપ અને પુણ્યના કર્મોનો સંવર થાય છે. સંવર થયા વિના કર્મોની નિર્જરા થતી નથી. તેથી અહીં સંવરનું સ્વરૂપ
विशेष रूपे समझाव्यु छे। आ रीते 143मी गाथा पर आपणी चर्चा थई। हवे 144मी गाथा मां संवर्णनु वर्णन कर्या बात तरत ज निर्जरा नामना पदार्थनु वर्णन करे छे, जेनी चर्चा आपणे आवती काले करीशुं।